ओम श्री गणेशाय नमः, श्री सरस्वत्यै नमः, श्री गुरुभ्यो नमः, हरिः ओम ओम ओम। जय श्री कृष्ण। बधा विद्यार्थी मित्रों, आनंद में आवशो, मजा में आवशो। आजे आपणे गुपु रक्षण धातु थी भणवानुं छे। छेल्ले आपणे सूत्र क्यूँ भण्या था? म्यंतक्षण स्वश जागृणी श्वेदिताम, के हम या अंतवाड़ा अने क्षणादि धातु होय, ण्यंत होय, श्वी धातु बधाय, पछी एदित होय, तो एमां वृद्धिनो निषेध कर्यो हतो। क्यारे निषेध कर्यो हतो? क्यारे? ईडादोषीची एटले अकटित थयुं, अकाटित न थयुं। પછી અનેક બીજા પણ ધાતુઓ તમને મેં બતાવ્યા હતા, જીવ પ્રાણ ધારણે છે, ખેલરૂ ખેલને છે, ચૂષપાને છે, રક્ષપાલને, ગર્જ શબ્દે, ખાદ્રુભક્ષણે, કુજ અવ્યક્તે શબ્દે, મંથ વિલોડને, હે ને, મમંથ ભાગવતજીમાં હમણાં આવ્યું હતું ને, મમંથ દધી સ્વયં ગોપિકા, નિર્મમંથ સ્વયં દધી, શું હતું? નિર્મમંથ સ્વયં દધી, સ્વયં દધીનું મંથન કરવા લાગ્યા કોણ? માં યશોદા। એક સમયે માં યશોદાએ એવું વિચાર્યું કે હવે તો કૃષ્ણને મારા હાથનું જ માખણ ભાવે છે, એટલે પછી સ્વયં ગોપિકા સવારે યશોદાજી ઉઠીને પોતાની જાતે જ હલોણું કર્યું, નિર્મમંથ સ્વયં દધી। તો એટલું આપણે ભણ્યા હતા। હવે આપણે આવે છે ધાતુ ગુપુ રક્ષણે, છે ને, એ જ છે ને ધાતુ ગુપુ રક્ષણે। રક્ષણ અર્થમાં અહીંયા ગુપ ધાતુનો પ્રયોગ કરવામાં આવે છે, એટલે ગુપુ, ગુપ ધાતુ આપણે કહીને ગોપાયતી, શું બોલીએ છીએ? ગોપાયતી, એટલે આનું રક્ષણ કરે છે એવા અર્થમાં। એમાં ગુપુમાં ધાતુમાં અંત્ય દીર્ઘ ઉકાર છે એ અનુનાસિક છે, અનુનાસિક હોવાના કારણે ઉપદેશે જ અનુનાસિક ઇચ્છથી ગુપુના ઉની શું થાય? ઈત સંજ્ઞા થાય, ઈત સંજ્ઞા કરી અને તસ્યલોપથી લોપ કરીને ગુપ પડદો, ગમાં ઉ છે રસ્વ છે ગુપ, એવું અવશિષ્ટ રહે છે। હવે ઉદિત કરવાનું ફળ શું છે? જે દીર્ઘ છે ને ગુપુ રક્ષણે, તો ધાતુમાં ઉ શા માટે મૂક્યો? ઉદિત કરવાનું ફળ તો હોવું જોઈએ ને, કંઈ શું ફળ છે? તો એ તમને છે ને આગળ એક સૂત્ર આવશે, જો સ્વરતી સુતિ સુયતી ધુંયું દીતો વા છે, છે ને, શું કહે છે એની ટીકા બોલો જી? હા, સ્વરતી સુય સ્વરત્યા દે, એટલે સ્વર વગેરે જે ધાતુ બતાવ્યા છે એ, અને ઉદિત કે જે ધાતુમાં દીર્ઘ ઉ ઈત મૂકવામાં આવ્યો હોય તો એ ધાતુઓમાં વિકલ્પે ઈટનો આગમ કરવા માટે એ સૂત્ર છે, ખ્યાલ આવ્યો? એટલે કોઈ એમ પ્રશ્ન થાય ભાઈ ગોપુ રક્ષણમાં ઉ ઈચ્છા માટે મૂક્યો, તો કે ભાઈ સ્વરસિતી સુતિથી વિકલ્પે ઈટ કરવા માટે, બરાબર છે? હવે આગળનું સૂત્રનું વિધાન કરે છે, આગળનું સૂત્ર છે એ આય પ્રત્યયનું વિધાન કરે છે। કયા પ્રત્યયનું વિધાન કરે છે? આય, આયમાં આય ઘણા શું બોલે, આય આય નહીં, આય પ્રત્યયનું વિધાન કર્યું છે, આય આખો છે ય। સૂત્ર આપણે ચર્ચા જોઈએ, ગુપુ ધૂપ વિચ્છી પણી પણી ભ્ય આય, કઈ સૂત્ર છે? એ ભ્ય આય પ્રત્યય સ્યાત સ્વાર્થે, એ ભ્ય એટલે આ જ ધાતુ બતાવ્યા, કયા? ગુપુ એટલે કે ગુપુ રક્ષણે, પછી ધૂપ સંતાપે, આ બધા ધાતુઓ છે, ગુપુ રક્ષણે, ધૂપ ધાતુ, વિચ્છ ધાતુ, પણ ધાતુ, પન ધાતુ, આટલા બધા ધાતુઓથી આ સૂત્ર કહે છે કે હું આય પ્રત્યય કરું। તો ભાઈ આય પ્રત્યય તું કરે છે, તો કયા અર્થમાં આય પ્રત્યય કરે છે? જેમ કે જના નામ સમૂહ, તો જન શબ્દથી સમૂહ અર્થમાં તા પ્રત્યય કરીને જનતા બને, તલ કરીને, હે ને, તો એ કોઈને કોઈ પ્રત્યય કોઈને કોઈ અર્થને લાવે, કોઈને કોઈ અર્થમાં લાગે છે। તિવાદી કરીએ તો લહ કર્મની ચાકર્મે, લહ કર્મ ભાવે ચાકર્મ કે વ્યહ સૂત્રથી લકારાહ સકર્મ કે ભાઈ જે ભાવને કર્તમાન કર્મમાં થાય છે ને, તો કોઈને કોઈ લકારો પણ પ્રત્યયો છે, તીપ વગેરે પણ પ્રત્યયો છે, તો કોઈને કોઈ પ્રત્યયો છે એ કોઈને અર્થમાં લાવે છે, કોઈ અર્થમાં થાય છે। તો અહીંયા આપણે કયા અર્થમાં
प्रश्न पूछो शिष्य कि गुरुजी आय प्रत्यय का अर्थ में तो गुरुजी कीधु बेटा आ जे सूत्र छे ए आय प्रत्यय कोई नवा अर्थ ने पैदा नहीं करतो पण आ प्रत्यय छे ए केवो छे स्वार्थ में लागे छे तो के स्वार्थ एटले शू तो के स्वनो अर्थ थाय तमे ए प्रत्यय जेने लगाड्यो होय ने ई तो आय प्रत्यय कोने लगाड्यो गुप ने स्व एटले प्रकृति स्व एटले प्रकृति प्रकृति एटले जे शब्द ने तमे प्रत्यय लगाड्यो होय ए शब्द ने प्रकृति कहेवाय एटले के स्व कहेवाय स्वना ज अर्थ में स्वार्थ एटले स्वना अर्थ में तो गुप नो जे अर्थ होय ने ए ज अर्थ नवो अर्थ नहीं એટલે એવો જ અર્થ એટલે કોઈ બીજો અર્થ ના આવે એમ પાછું એવું નહીં સમજો ગુપનો અર્થ શું છે રક્ષણ તો આયનો અર્થ પણ રક્ષણ કરવું તો બે વાર રક્ષણ કરવું એવો અર્થ ન થાય પ્રકૃતિના અર્થ જે હોય એ જ અર્થને વ્યક્ત કરે છે આ નવો અર્થ નથી લે આવતો કે બીજો એવો એવો ને એવો બીજો અર્થ પણ નહીં કે પ્રકૃતિના અર્થમાં એમ કે પ્રકૃતિનો અર્થ કયો છે કે ભાઈ રક્ષણ કરવું તો આય પણ નવો અર્થ નથી એ જ અર્થમાં છે એટલે કોઈ પહેલામાં ભળી જાય એમ સ્વાર્થે આય ખાસ ધ્યાન રાખજો ઘણા સ્વાર્થિક પ્રત્યયો હોય મીમાંસા શબ્દ બોલીએ ને એમાં મીમાંસામાં સન સ્વાર્થમાં લાગે છે શાનદાન માન બધાન વિચાર વૈર હા શાનદાન માન બધાન વિચાર વિચાર વૈરૂપ્ય દીર્ઘશ્ચેત અને પાણીનીમાં છે માન બધદાન શાન ભ્યો દીર્ઘશ્ચા દીર્ઘશ્ચાભ્યાસ્ય તો એમાં એનાથી થાય સ્વાર્થમાં છે મીમાંસા તો આટલા બધા ધાતુઓથી આ આય પ્રત્યય થાય છે આય પ્રત્યય મેં તમને પહેલાં જ કીધું એવી રીતે હલંત નથી પણ કેવો છે અજંત અદંત છે બરાબર છે તો અદંત રાખવાનું શું પ્રયોજન કે અદંત રાખવાનું પ્રયોજન છે ગોપાયતી વગેરેમાં સ્વર વ્યવસ્થા કરવા માટે છે ગોપાયતી વગેરેમાં સ્વર વ્યવસ્થા કરવા માટે છે સમજણી વાત એ તમારે સ્વર પ્રક્રિયામાં સમજવામાં આવશે હવે એમાં એક બીજો પણ પ્રશ્ન થાય કે ગુપ ધૂપ વિચી પણી પણે પણ આય હ ગુપ ધૂપ વિચી પણી પણ બ્ય તો એમાં આય પ્રત્યે સ્વાર્થમાં થાય છે એ ખબર કેમ પડે સૂત્રમાં તો ક્યાંય આપ્યું નથી હા જ્યાં જ્યાં અર્થો થતા તો ત્યાં સૂત્રમાં બતાવ્યું હોય બધે કે કંઈક ને કંઈક તો આમાં સૂત્રમાં સ્વાર્થે તો આપ્યું નથી તો એના માટેની એક વ્યાકરણ શાસ્ત્રમાં એક પરિભાષા પ્રવર્તે છે એ પરિભાષાનું નામ છે અનિર્દિષ્ટાર્થા પ્રત્યયાઃ સ્વાર્થે ભવંતી શું આ યાદ રાખી લો અનિર્દિષ્ટાઃ પ્રત્યયાઃ સ્વાર્થે ભવંતી જે પ્રત્યયોના અર્થનો નિર્દેશ ન કર્યો હોય અહીંયા આય પ્રત્યયના અર્થનો નિર્દેશ કર્યો છે બસ તો એ પ્રત્યયો કેમાં કરવાના સ્વાર્થમાં આ પરિભાષા યાદ રાખી લેવાની લખી લેવાનું બધી પરિભાષાઓને પછી તમે એમ સમજો કે હા તો વિડીયોમાં છે એટલે પાછું સમજી લેશું તો એ પછી ગયું ઈ ગયું કલ કરેશો આજ કર આજ કરેશો અબ પલ મેં પર લઈ હોયગા બહુરી કરોગે કબ લખી લેવાનું પછી મગજમાં લખી લેવાનું પહેલાં ખોપડી ને પછી ચોપડી અથવા અત્યારે ચોપડી ને પછી ખોપડી તો આય પ્રત્યય સ્વાર્થમાં થાય છે કે જે પ્રત્યયોનો અર્થનો નિર્દેશ ન કરવામાં આવે એ પ્રત્યય કેમાં થાય છે સ્વાર્થમાં થાય છે આ નિયમને અનુસાર આ આય પ્રત્યય છે આપણે સ્વાર્થમાં કર્યો છે ખ્યાલ આવ્યો સ્વાર્થમાં વિધાન કરેલો જે પ્રત્યય આવી જાય એટલે પ્રકૃતિના અર્થમાં કોઈ અંતર ના પડે સ્વાર્થમાં આવેલો પ્રત્યય છે એટલે પ્રકૃતિ જે કીધું શબ્દ જે ધાતુ એના કોઈ અર્થમાં અંતર પડે નહીં એટલે ગુપુ રક્ષણે છે તો ગુપુ રક્ષણે રક્ષા કરવો એવા અર્થમાં ભ્વાદિનો પરસ્મયપદી ધાતુ છે કેવો છે ગુપુ રક્ષણે રક્ષા કરવી એવા અર્થમાં ભ્વાદિનો પરસ્મયપદ ધાતુ છે તો એનો લટલકાર બને ગોપાયતી શું બને ગોપાયતી ધૂપ સંતાપે સંતાપ તપાવવું ધૂપાયતી એનું શું બને તપાવે છે તો શું થાય ધૂપાયતી અને હિન્દીમાં પણ શબ્દ છે ધૂપ આપણે ગુજરાતીમાં શું કહીએ તડકો અને હિન્દીમાં શું શબ્દ છે ધૂપ
धूपायती, धूप संतापे। पची विच्छ गतो गुपु धूप विच्छ विच्छी विच्छ गतो धातु चेनु साय विच्छायती अने पण व्यवहारे स्तुतौच तो एनु थाय व्यापार करवो अने स्तुति करवी वादीनो आत्मने पद छे बराबर छे पण व्यवहारे स्तुतौच कयो धातु छे पण व्यवहारे स्तुतौच એટલે પણ ધાતુ બે અર્થમાં છે व्यवहार अर्थमा पण छे अने स्तुति अर्थमा पण छे तो અહીંયા જે પન છે પન એ પનના સાહચર્યથી સ્તુતિ અર્થમાં જ પણથી આય પ્રત્યય અભિષ્ટ છે અહીંયા તમને એમ પ્રશ્ન થાય કે અહીંયા પણ ધાતુ છે એ કયા અર્થમાં લેવો વ્યવહાર અર્થમાં કે સ્તુતિ અર્થમાં બે અર્થ છે ચલો તો એમ કહે છે કે પણી પની પની બાજુમાં છે ને तो पन्नी धातु छे ने ए स्तुति अर्थ में छे कया अर्थ में छे एटला माटे अहीं पण धातु नो अर्थ पण तमारे अहीं शुं करवानो स्तुति समझाणी बात एटले पणी अने पन्नी ए बे धातु अहीं कया अर्थ में लेवाना छे स्तुति एटले पण पण धातु नो बनशे पणायती अने पणायती नो अर्थ शुं थाय स्तुति करे छे जो स्तुति अर्थ न होय पण धातु होय तो आत्मने पद छे तो शुं थाय पण अते સ્તુતિ અર્થ હોય તો આય પ્રત્યય થશે સ્તુતિ અર્થ નહીં હોય ને વ્યવહાર અર્થ હશે તો શું થાય પણતે બરાબર છે એ ખબર કેમ પડી કે ભાઈ અહીંયા વ્યવહાર અર્થ નહીં લેવાનો અને સ્તુતિ અર્થમાં જ લેવાનો સમજાણો પ્રશ્ન થયો તમને પણ ધાતુ અહીંયા વ્યવહાર અર્થમાં કેમ નહીં લેવાનો તો એમ કહે છે ગ્રંથકાર કે ભાઈ જો પની પણી પછી જે પની ધાતુ છે ને એને એ સ્તુતિ અર્થમાં છે પણ સ્તુતો એથી કરીને એના જેવો જ એનો જ દોસ્તાર હોય ને બાજુમાં રહેતો હોય સહચર સાહચર્ય હોય ઓલો કે ને કાળિયા પાસે ધોળિયો રે વાન ના આવે પણ શું આવે હા ના આવે એમ પની છે એ સ્તુતિ અર્થમાં છે તો પણને પણ અહીંયા સ્તુતિ અર્થમાં લેવાનો એના માટે શાસ્ત્રીય વરે ભાષા છે સહચરિતા સહચરિતયોહો સહચરિતસ્યૈવ ગ્રહણમ સાહચર્યના કારણે તમારે એના સંસ્કારમાં આવે ભાઈ બાજુમાં રહેતા હોય એટલે અહીંયા તમારે પણ ધાતુને સ્તુતિ અર્થમાં લેવાનું તો પછી જ્યારે પણ ધાતુ સ્તુતિ અર્થમાં નહીં હોય વ્યવહાર અર્થમાં હશે ત્યારે શું કરશો તો કે એનો અર્થ કરજો વ્યવહાર તો પણ રૂપ કેવું બનશે પણાયતી બન ના એમાં આય ન થાય તો બને કર્તરી સ્વપ્ન તે ને બસ પણતે પણતે પણંતે પણંતે કિશન પણતે કિશન હશે પિતા પણતે કિશન હશે પિતામહ પણતે હર્ષદ પણતે નરસિંહ પણતે નરસિંહસ્ય પિતા પણતે વ્યવહાર કરે છે અને પની ધાતુ સ્તુત્યર્થક છે એનું બને છે પનાયતી ખબર પડી વાત ચલો હવે ગુપ ધાતુથી આ સૂત્રથી આપણે સ્વાર્થમાં કયો પ્રત્યય કર્યો એટલે લખવાનું તમારી કોપીમાં ગુપ ધન આય ગુપ વત્તા આય લખી લેવા હવે આય પ્રત્યય આર્ધ ધાતુકમ શેષની અનુસાર આર્ધ ધાતુક છે આર્ધ ધાતુકમ શેષનો અર્થ જોજો શેષ જે વધ્યા એની શું થાય તો આર્ધ ધાતુક સંજ્ઞા કરવાની આર્ધાતુક સંજ્ઞા કરશો એટલે એનાથી પરે પુગંત લઘુપદસ્ય ચ ગુપ ધન આય આર્ધ ધાતુકમ શેષ ઇતિ સૂત્રેણ આય ઇત્યસ્ય આર્ધ ધાતુક સંજ્ઞાયામ તદનંતરમ પુગંત લઘુપદસ્ય ચ ઇતિ સૂત્રેણ અર્ધ ધાતુક પરમાં આવ્યું એટલે ગુપમાં ઉ છે લઘુ ઉપધામાં છે લઘુના ઉનો ઓ કરો એટલે શું થયું ગોપ આય તો કેવું બની ગયું ગોપાય પહેલાં કેવું બન્યું હતું ગુપ પછી આય લગાડ્યો એનું ગુણ કર્યું અર્ધ સંજ્ઞા કરીને ગોપાય બન્યું તમને એમ પ્રશ્ન થાય કે ગુપ ધાતુની તો ધાતુ સંજ્ઞા થાય પણ ગોપાયને શું કહેવાનું પછી તો ગોપાયને ધાતુ કહેવાનું તો એવું તો કહેતું નથી ધાતુ સંજ્ઞા કરવાળું સૂત્ર ક્રિયા અર્થો ધાતુ ગુપની થાય છે ધાતુપાઠમાં ક્યાંય ગોપાય એવું ધાતુ બતાવ્યો નથી
तो एना माटे आगळ सूत्र आवे छे। कई सूत्र छे? तो जो सनाद्यंता धातवः। कई सूत्र छे? सनाद्यंता सनाद्यंता सनादयः कमेरणिगन्ताः प्रत्ययाः अन्ते येषां ते धातु संज्ञकाः। શું કીધું? અષ્ટાધ્યાયીમાં સન પ્રત્યયથી માંડીને, કયા પ્રત્યયથી માંડીને? સન પ્રત્યય કરવાવાળું સૂત્ર છે ગુપ્તિકિદ્ભ્યઃ સન, એ જ છે ને સૂત્ર ગુપ્તિકિદ્ભ્યઃ સન। મારે બે સૂત્રો આવી જાય ક્યારેક મિક્સ થઈ જાય, તો ગુપ્તિકિદ્ભ્યઃ સન। તો એ સન પ્રત્યયથી લઈ અને કમેરણિંગ કુલ 12 પ્રત્યયો છે। આ સૂત્ર કહે છે સનાદયઃ કમેરણી ગંતા, એટલે અષ્ટાધ્યાયીમાં સન પ્રત્યયથી લઈ અને ણીંગ પ્રત્યય સુધી અષ્ટાધ્યાયીમાં ગુપ્તિજ કિદ્ભ્યઃ સન આ સૂત્રથી માંડી અને કમેરણીંગ એ સૂત્ર સુધીમાં 12 પ્રત્યયો આવશે। તમે અષ્ટાધ્યાયી ભણશો એમાં તમને ખાસ જોજો આવશે, અષ્ટાધ્યાયી પાકી કરવી જરૂરી છે। અષ્ટાધ્યાયી જગન માતા અમર કોશો જગત પિતા, જગતનો પિતા કોણ છે? અમરકોશ। અમરકોશ એ ઉપલક્ષણ છે સ્વબોધકત્વે સતી શ્વેતર બોધકત્વ। અમરકોશ કહેતા બધા કોશો, મેદિની હોય, હલાયુધ હોય, બૃહસ્પતિ કોશ હોય, અમરકોશ હોય, ઘણા કોશો છે, બહુ સરસ અભિધાન નામમાલા હોય, અભિધાન ચિંતામણી હોય, વાચસ્પત્યમ હોય, શબ્દ કલ્પદ્રુમ હોય, શબ્દકોશો અનેક। પણ જે તે સમયે અમરકોશ એ સૌથી પ્રસિદ્ધિને પામ્યો, એટલે આપણે પછી એમાં લખવામાં આવ્યું કે અમરકોશો જગત પિતા। અમરકોશ હોય તમને શબ્દનું જ્ઞાન હોય, કારણ કે શબ્દે બ્રહ્મણી નિષ્ણાતઃ પરબ્રહ્માધિ ગચ્છતિ, શબ્દ બ્રહ્મનું જ્ઞાન હોય, એક વખત ગોખી લીધું હોય પણ પછી એનું જ્ઞાન પણ હોવું જોઈએ, ગોખી લેવાનું, એને કહેવાય ધારણ શક્તિ, પછી ગ્રહણ શક્તિ, ગ્રહણ ધારણ શક્તિ, ધારણા સારી વાત છે પણ ગ્રહણ એટલે જ્ઞાન પણ હોવું જોઈએ। તો અષ્ટાધ્યાયીમાં સન પ્રત્યયથી લઈ અને ણીંગ પ્રત્યય સુધીના 12 પ્રત્યયો આવે છે। આ 12 પ્રત્યયો જેના અંતમાં હોય, આ સૂત્ર હું કે સનાદયઃ કમેર નિગંતા પ્રત્યયા, તમારી ટીકામાં વૃત્તિમાં ધ્યાન રાખો એટલે તમને સમજાશે, હું એમાં જોઈને જ બોલું છું। સનાદયઃ કમેર નિગંતા પ્રત્યયા એટલે કે સનાદયઃ એટલે સનથી લઈ અને કમેર ણીંગ સુધીના એટલે કે ણીંગ સુધીના પ્રત્યયા અંતે યેષામ, સનથી લઈને કમેર ણીંગ સુધીના આ 12 પ્રત્યયો જેને અંતે આવેલા હોય, અંતે યેષામ તે, તે બધાની ધાતુ સંજ્ઞા કરવાની। કઈ સંજ્ઞા કરવાની? ધાતુ ધાતુત્વાત, એટલે ધાતુ સંજ્ઞા કરવાથી ફાયદો શું થયો? તો કે ધાતુત્વાત લડાદયઃ, ધાતુ સંજ્ઞા કરવાથી કયા પ્રત્યયો આવે? લટ વગેરે પ્રત્યયો આવે, હે ને? તમે જો નામ પ્રાતિપદિક સંજ્ઞા કરો તો કયા પ્રત્યયો આવે? પ્રાતિપદિક સંજ્ઞા કરો તો કયા પ્રત્યયો આવે? સુઔજસ, સરસ। અને ધાતુ સંજ્ઞા કરો એટલે લડાદય, એટલે આમાં લખ્યું કે લટ વગેરે પ્રત્યયો આવી શકશે, બરોબર છે? એ 12 પ્રત્યયો કયા છે એની એક કારિકા છે, જો તમે કહેતા હોય તો લખાવું, કે 12 પ્રત્યયો તમને યાદ થઈ જાય કે ક્યારે બી આવે, લખાવું કારિકા છે તમારે એમાં? નહીં હોય છે, કઈ છે? નીચે ટીકામાં છે, હા, ગીતા પ્રેસ વાળી છે ને બુક, એમાં છે, જો સંક્યચ કામ્યચ છતાંય લખવી હોય તો વિદ્યાર્થી મિત્રો લખી લો, સંક્યચ કામ્યચ ક્યંક્યશોથા લખાવી દઉં, ચલો ઘણાની પાસે બુક ના હોય તો પછી આ કામ આવશે, અને આ પ્રત્યયો ખાસ બધાએ પાકા કરી લેવાના। એકવાર એક સૂત્ર વ્યવસ્થિત ભણી લઈએ એટલે પછી જિંદગી આખી કામ આવે, અને એકવાર એક વ્યવસ્થિત સૂત્ર ન ભણીએ એટલે જિંદગી આખી નડે। તમે બીએડમાં જાઓ, શિક્ષાશાસ્ત્રી કરો, બધી જગ્યાએ આ વ્યાકરણશાસ્ત્ર કામ આવશે, યાદ રાખજો। ખાલી લઘુ સિદ્ધાંત દિલથી ભણ્યા હશો અને તર્ક સંગ્રહ બસ, હું તો અત્યારે આ કાળ પ્રમાણે વિદ્યાર્થીઓને એ જ સલાહ આપું છું, જબરજસ્ત લઘુ સિદ્ધાંત કરી લો અને જબરજસ્ત તર્ક સંગ્રહ કરી લો, બધા શાસ્ત્રોમાં તમારે અભ્યાહત ગતિ થશે, પણ આટલું તો કરી લો, એના માટે ધીરે ધીરજ રાખો, પછી ક્યાંય બી કોલેજમાં ભણાવવા જશો તો પણ તમારે
સારભૂત એ જ છે ગ્રંથો, મૂળ ગ્રંથો બે એ જ છે, ન્યાયનો તર્ક સંગ્રહ અને વ્યાકરણનો લઘુ સિદ્ધાંત. પછી ભલે આગળ ભણો, એટલે આટલું તો આવડવું જોઈએ, આટલું નથી આવડતું ગણાયને. તો તમને શ્લોક લખાવું છું, બારહ પ્રત્યય જે કીધા છે એનો લખી લો. સન ક્યચ, સન ક્યચ કામ્યચ, તમે લખી લો કિશનભાઈ, સન ક્યચ કામ્યચ ક્યં ક્યશો થા, સન ક્યચ કામ્યચ ક્યં ક્યશો સન ક્યચ કામ્યચ ક્યં ક્યશો થાય. પછી અહીંયા આમ કરીને આચાર છે, સન ક્યચ કામ્યચ ક્યં ક્યશો થા, ચાર ક્વિબણિજ યંગસ્ત થા, આચાર પછી અહીં લખું છું ક્વિબણિજ યંગસ્ત થા, ક્વિબ ક્વિબ ણિજ યંગસ્ત થા, યગા ય ઈયંગ ણિં ચેતી, પછી શું છે યગા ય, યગા યેયંગ એટલે યગા ય ઈયંગ, યક આ ય ઈયંગ એમ છે, હં એટલે યગા યેયંગ, યગા ય ઈયંગ ભેગું છે કે અલગ છે? અલગ છે ને. યગા ય ઈયંગ ણિં ચેતી, ઈયંગ ણિં ચેતી, યગા ઈયંગ ણિં ચેતી દ્વાદશામી સનાદયઃ, શું કીધું? દ્વાદશા અમી સનાદયઃ. જો અમી એટલે આ, દ્વાદશ એટલે કે બાર સનાદિ છે, આ બાર સનાદિ છે, કયા? સન ક્યચ, સન ક્યચ કામ્યચ ક્યં ક્યશ અથવા આચાર ક્વિબ. આચાર અર્થમાં ક્વિબ પ્રત્યય થાય છે બધા ધાતુને, જેમ કે કૃષ્ણ શબ્દ હોય, કૃષ્ણમ ઈ વાચરતી, બસ કૃષ્ણને તી લગાડ દો, આચરતીથી ક્વિબ થાય ને, આચાર અર્થમાં ક્વિબ અને કૃષ્ણતી. બધા અકારણ શબ્દો હોય ને, કૃષ્ણતી, કિશન ન તો કિશનતી, હર્ષદતી, રામતી, એવું એવું બને. હા હેલા હેલા કેટલા રૂપો એવા આવે છે, ખાલી ટેકનિક એકવાર સમજી જવાની છે. પાણીની વ્યાકરણ એ ટેકનોલોજી છે, શબ્દોની ટેકનોલોજી છે. ટેકનિક સમજાઈ જાય તો શાસ્ત્રના કોઈ પણ શબ્દને તમે ખોલી તોડી શકો, સમજી શકો. તો કે છે સનનું ઉદાહરણ જોઈ લઈએ, ગુપ્ત જ કિદ્ભ્ય સનથી સન થાય છે તો જુગુપ્સતે બને. કેચનું ઉદાહરણ જોવું છે તો કે સુપ આત્મન ક્યચ, એનાથી ક્યચ થાય એટલે પુત્રીયથી બને. હે, કામ્યચનું જોવું છે તો પુત્ર કામ્યથી બને છે. ક્યંગનું કર્તુ ક્યં સલોપશ્ચ એ વગેરેથી શેનાયતે. ક્યશનું લોહિતાદિભ્ય, લોહિતાદિ ડાજભ્ય ક્યશ, એનાથી ક્યશ થાય લોહિતાયતે. આચાર અર્થવાળો ક્વિપ કરે છે સર્વ પાતિ બધી કે ભ્ય ક્વિપ વા વક્તવ્ય, વાર્તિક છે ભાઈ, અષ્ટાધ્યાયમાં ના આવે. સર્વ પ્રાતિપદિક કે વ્ય ક્વિપ, બધા પ્રાતિપદિકથી વિકલ્પ કે તમે ક્વિપ કરી શકો, બધા પ્રાતિપદિક એટલે શબ્દો આચાર અર્થમાં, આચાર અર્થમાં બરોબર. જેમ કે કૃષ્ણમ એવું આચરે તે કૃષ્ણતી, બસ ક્વિપ કરીને પછી જે પ્રોસેસ થાય. નીચમાં સત્યાપ પાસ રૂપ, પાછું બોલો, સત્યાપ પાસ રૂપ વીણા તુલ શ્લોક સેના લોમત વચ વર્મ વર્ણ ચૂર્ણ ચુરાદિ. સરસ, એ સૂત્રથી નીચ થાય છે, દસમા ગણમાં આવશે, તમે ચોરયતી બને છે, આપણે ભણશું. યંગ કરવાવાળું ધાતો રેકાચો,
જોર થી બોલો. ધાતો રેખા જો હલાદે ક્રિયા સમ વિહારે એ સૂત્ર થી યંગ કરો એટલે બોભુ યતે બને. યક કરવા વાળું કયું? કંડવાદી ભ્યો યક કંડુ યતિ. આય કરવા વાળું સૂત્ર કયું? ધૂપ વિચ્છી પણી પણે રાયહ. આ સૂત્ર ઈયંગ કરવા વાળું રૂતેર યંગ રૂતિ યતે નિંગ કરવા વાળું કમેર નિંગ. તો આ પ્રમાણે તમારે સનાદિ કયા? સનાદ્યંતા ધાતવહમાં કોઈ તમને પૂછી લે ભાઈ કે સનાદિ કયા, તો તમારે આ કહેવાના. ખબર પડી? સન ક્યચ કામ્યચ ક્યંગ ક્યશો થા ચારક્વિબ્નિજ યંગસ્તથા. એવી રીતે બોલવાનું. શું બોલવાનું? બોલોજી. સન ક્યચ કામ્યચ ક્યંગ ક્યશો થા ચારક્વિબ્નિજ યંગસ્તથા યગા યંગ્ણિં ચેતી. એમાં તમને થોડું અઘરું પડે આમ, ઘણી વાર અહીંયા ગુણ કર નાખે તો ચાલે. યગા યે યંગ ય ને ઈ એ કર નાખે શું થાય? યગા યે યંગ્ણિં ચેતી. પણ આમ અલગ રાખ્યું છે, આમાં બતાવ્યું છે, આપણે એ પ્રમાણે ચાલીએ. યગા ય ઈયંગ્ણિં ચેતી દ્વાદશામી સનાદય. આમાં ક્યશ અને ઈયંગને છોડીને જે દસ પ્રત્યયો છે ને એનું વર્ણન તમારે લઘુ કૌમુદીમાં છે. આમાં જે પ્રત્યયો જો બતાવ્યા ને એમાં ક્યશ જે કર્યું ને આપણે, ક્યશ કે નથી કરીએ, લોહિતાદિભ્ય લોહિતાદાસભ્ય ક્યશ, એ ક્યશ અને ઈયંગ, ઈયંગ કર્યો આપણે રૂતેર ઈયંગથી. આ બે પ્રત્યયોને છોડીને જે દસ પ્રત્યયો તો તમારે લઘુ કૌમુદીમાં આવી જ જશે. બરાબર? હવે ચાલીએ આપણે આગળ. તો ગોપાય વિચારો, હવે સનાદ્યંતા ધાતવહનો હવે અર્થ વિચારો પાછો છોકરાઓ. શું અર્થ વિચારવાનો છે? હા બસ, તો કે છે સનાદય કમેર નિગંતા પ્રત્યય. સન વગેરે જે છે કમેર નિગંતા પ્રત્યય, આ બધા પ્રત્યયો શું થાય છે? પ્રત્યયો જેને અંતે હોય એની શું થાય છે? બસ ગોપાયમાં આય અંતે છે, સનાદિમાં આવે છે. તો ગોપાયની કઈ સંજ્ઞા કરવાની? કયા સૂત્રથી? બરાબર, સનાદ્યંતા ધાતવઃ. આ સૂત્રથી ધાતુ સંજ્ઞા થઈ અને ધાતુના અધિકારમાં પૂર્વવત લટ વગેરે લકારો આવશે એટલે ગોપાય વત્તા લટ. લટ લકાર કેનેથી કરશું? વર્તમાને લટ થી લટ લકાર કરો. પ્રથમ પુરુષ એકવચનની વિવક્ષામાં લટ તિપ્સપ. બરાબર છે? એટલે શું બની ગયું? ગોપાય વત્તા લે, એ તો વયું ગયું લટ તિપ્સપ. ગો પા ય ધન અ ધન તી લટ તિપ્સપ. આવું યાદ રાખવાનું. પહેલાં સારી સાચે સાચે આખી પ્રોસેસ સમજી લેવાની, પછી શું થાય? લટ તિપ્સપ. તો લટ્ટી શપ જ્યારે કરીએ એટલે ગોપાયતિ રૂપ બને. હવે અહીંયા અતો ગુણે સૂત્રથી પરરૂપ એકાદેશ કરવાનું. પરરૂપ એટલે ગોપાયનો અ એ આ અમાં ભળી જાય એટલે આ થઈ ગયો ખોડો, આમાં ભળી ગયો, આ આમાં ભળી ગયો, અને પછી ભેગા કરો બે એટલે ગોપાયતિ બની ગયું. અને ગોપાયતિના રૂપ સિદ્ધિ થઈ અને લટ લકારના રૂપો જે આપણે ભવતી અથવા ગચ્છતિ જે પણ કરતા હતા એ રીતે ગોપાયતિ. બોલોજી. જોરથી બોલો. હા, ગોપાયામી ગોપાયાવહ ગોપાયામહ. હવે આગળનું સૂત્ર આવશે. આપણે ગોપાયતિ વો લટ લકાર કરી લીધો, હવે લીટ લકાર. લીટ લકારમાં લીટ વગેરે અર્ધધાતુક પ્રત્યયોની વિવક્ષા થાય ત્યારે આય વગેરે પ્રત્યયોનું હવે વિકલ્પે વિધાન કરે છે. આ બધું સાર્વધાતુક લકારો હતા, હા, હવે અર્ધધાતુક પ્રત્યયોની વિવક્ષા આવશે. અર્ધધાતુક પ્રત્યયો ખબર છે ને, અર્ધધાતુ સંજ્ઞા લીટ ચથી થાય, હા ને, અર્ધધાતુકમ શેષથી પણ થાય, લીટ ચથી અર્ધધાતુક સંજ્ઞા થાય. તો અર્ધધાતુક પ્રત્યયોનું વિધાન કરવામાં આવે ત્યારે આય વગેરે પ્રત્યય છે એ વિકલ્પે કરે છે. જો ગુપ ધૂપ વિચ્છીપણી પણ આય છે, હે, ગુપ ધૂપ વિચ્છીપણી પણ આય અને ગુપ ધૂપ વિચ્છીપણી પણ આય, મારે એવું સૂત્ર છે ગોખાયેલું છે. તો એ સૂત્ર આય પ્રત્યય કરે છે નિત્ય, નિત્ય એટલે એકવાર થાય. હવેના સૂત્રો આવે છે જે એ એમ કહે છે કે આય પ્રત્યય જે તમારે કરવાનો છે ભાઈલા, એ આય પ્રત્યય વિકલ્પેનું વિધાન થાય છે. શું થાય છે? એટલે વિકલ્પે વિધાન થાય એટલે શું? એકવાર ગોપાય અને જ્યારે ગોપાય
ગોપાય બનાવીને લીટ લકાર આપણે બનાવશું એટલે આય પ્રત્યય વિકલ્પે થાય. જ્યારે આય પ્રત્યય નહીં થાય ત્યારે જે પ્રત્યયો થતા હશે એ થશે, બરાબર છે? તો એ આપણે હવે નેક્સ્ટ પીરિયડમાં વિચારીશું. ત્યાં સુધીનો તમે એટલા સૂત્રો કંઠસ્થ કરો. જય શ્રી કૃષ્ણ.